हळवो वरसाद थई शके छे। राज्यमां मेघराजा त्रण दिवस विराम लेशे। बे जिल्लाने बाद करता वरसादनी तीव्रता ओछी रहेशे। सूरत अने भरूचमां भारे वरसाद थई शके छे। त्रण दिवस सुधी मेघतांडवमां आंशिक राहत जोवा मळशे। अगले तीन दिन में गुजरात रीजन में सौराष्ट्र कच्छ में रेनफॉल एक्टिविटी काफ़ी कम रहेगा। लाइट टू मॉडरेट रेन स्कैटर्ड प्लेसेस में होने का संभावना है। और एक हाथ डिस्ट्रिक्ट में जैसे सूरत भरूच में हो सकता है कि नियरली हेवी रेन हो सकता है एक आध जगह में। मोस्टली अभी अगले दो तीन दिन में ज़्यादा रेन नहीं है। त्रण दिवस बाद राज्य में फरी वरसाद जोर वधशे। 6 अने 7 जुलाईए राज्य में भारे वरसाद की आगाही है। 6 जुलाईए दक्षिण गुजरात में भारे वरसाद थई शके छे। 6ठीए सौराष्ट्रना कांठा विस्तार में पण भारे वरसाद थई शके छे। तो 7मी जुलाईए राज्य में भारे थी अति भारे वरसाद थई शके छे। दक्षिण गुजरात सौराष्ट्र में अति भारे वरसाद थई शके छे। 7मीए सौराष्ट्रना कांठा विस्तार में अति भारे वरसाद रही शके छे। 7मी दक्षिण गुजरात माटे पण भारे रही शके छे। नवसारी वलसाड डांग में अति भारे वरसाद थई शके छे। 7मीए सूरत तापी में भारे वरसाद थई शके छे। 3 दिन का बाद यानी आज 4, 5, 6, 7, 8 तारीख तक फिर फर्दर रेनफॉल एक्टिविटी बढ़ने का संभावना है गुजरात रीजन और सौराष्ट्र कच्छ में। जैसे अभी डे 4 डे 5 को हमने हैवी रेनफॉल वार्निंग भी दिया है। डे 4 डे 5 यानी 6-7 तारीख तक, 6 तारीख में हार्डली एक आध जगहों में गुजरात रीजन में स्पेशली साउथ गुजरात रीजन में इवन कोस्टल सौराष्ट्र में आइसोलेटेड प्लेसेस में हेवी रेन हो सकता है। और 7 जुलाई को गुजरात रीजन में हेवी टू वेरी हेवी रेन हो सकता है और सौराष्ट्र कच्छ में भी हेवी टू वेरी हेवी रेन होने का संभावना है। मोस्टली सर्दर्न पार्ट ऑफ सौराष्ट्र कोस्टल सौराष्ट्र में हेवी टू वेरी हेवी हो सकता है। इवन गुजरात रीजन में सर्दर्न पार्ट यानी वलसाड नवसारी डांग ये सारी जगह में हेवी टू वेरी हेवी हो सकता है। सूरत तापी में हेवी रेन होने का संभावना है 7 जुलाई को। 4 થી 6 જુલાઈ સુધી માછીમારોએ તકેદારી રાખવી પડશે। હવામાન વિભાગે માછીમારો માટે ચેતવણી આપી છે। કાંઠા વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ શકે છે। અમદાવાદમાં 3 દિવસ હળવો વરસાદ થઈ શકે છે। ફિશરમેન વોર્નિંગ ભી રહેગા 4, 5, 6 તારીખ કો। ફિશરમેન વોર્નિંગ દોનો કોસ્ટ કે લિયે ફિશરમેન વોર્નિંગ હૈ। સ્ટ્રોંગ વિન્ડ રહેગા બારિશ કા સાથ। અમદાવાદમાં ભી લાઇટ ટુ મોડરેટ રેન હો સકતા હૈ। तो स्टेज पर स्पीच आपता विद्यार्थी बेभान थयो। हॉस्पिटल में सारवार दरमियान विद्यार्थी नुं मौत थयुं छे। राजकोटना एसजीबीपी गुरुकुल नो धोरण 10 नो आ विद्यार्थी छे। देवांश विटुभाई भायाणी नामनो आ विद्यार्थी जेनुं मौत थयुं छे। मौतने लईने डॉक्टरोनुं प्राथमिक तारण बहार आव्युं छे कि हृदयनो भार वधवाना कारणे आ मौत थयुं छे। पीएम रिपोर्टमां हकीकत बहार आवशे। जरते आ विगत आवी रही छे। राजकोट थी धोरण 10 मां भणता एक विद्यार्थी नुं मौत थयुं छे। स्टेज पर स्पीच आपता विद्यार्थी बेभान थयो हतो। ते बाद तेने होस्पिटल मां लई जवामां आव्यो। होस्पिटल मां सारवार दरमियान विद्यार्थी नुं मौत थयुं छे। राजकोटना एसजीबीपी गुरुकुल नो धोरण 10 नो आ विद्यार्थी छे जेनुं नाम देवांश विटुभाई भायाणी छे। आ विद्यार्थी नुं मौत थयुं छे। मौतने लईने डॉक्टरोनुं प्राथमिक कारण बहार आव्युं छे कि हृदयनो भार वधवाना कारणे तेनुं मौत थयुं छे। तो वधु विगत पीएम रिपोर्ट बाद ज सामे आवशे। पीएम रिपोर्टमां हकीकत वधु बहार आवी शके छे। वधु विगत मेळवीशुं। हार्दिक अमारी साथे संवाददाता अहीं आपणी जोडे सीधा जोडाई चुक्या छे। हार्दिक, जे रीते आ विगत सामे आवी रही छे, जे रीते आ विद्यार्थीनुं मौत थयुं छे, परिवारोनुं शाळाना तमाम लोकोनुं आ मुद्दे कोई निवेदन सामे आव्युं छे? ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આજે જે છે ધોરણ 10માં ભણતા દેવાંશ ભાયાણી નામનો જે વિદ્યાર્થી છે તેમનું મૃત્યુ થયું હતું। આ જે છે દેવાંશ ભાયાણી એ રાજકોટના રીબડા ગામ નજીક આવેલી એસજીવીપી ગુરુકુળ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો। આજે ગુરુ પૂર્ણિમાના તહેવાર નિમિત્તે
ત્યાં છે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુનું જીવનમાં શું મહત્વ હોય તે સમજાવવા માટે દેવાંશ છે એ સ્પીચ આપવા સ્ટેજ ઉપર ગયો હતો. એ જ સમયે અચાનક જ તે બેભાન થઈ ગયો હતો અને તેમને તાત્કાલિક જે છે સાપરની જે ખાનગી હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ જે છે ત્યાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો અને ત્યારબાદ તાત્કાલિક તેમને રાજકોટની પોસ્ટમોર્ટમ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. અહીંયા પોસ્ટમોર્ટમ જે છે થોડીવાર પહેલાં જ પૂર્ણ થયું છે અને એમના પરિવારજનો છે તેમના મૃતદેહને લઈને નીકળ્યા છે. હાલ બાળકનું જે મૃત્યુ થયું છે એ હાર્ટ એટેકના કારણે થયું હોવાનું ડૉક્ટરોનું પ્રાથમિક કારણ છે. જો કે જે સૌથી મહત્વની બાબત એ કહી શકાય કે નાની ઉંમરમાં એટલે કે જે 10મા ધોરણમાં ભણતો વિદ્યાર્થીને હાર્ટ એટેક આવો એ ખૂબ જ ગંભીર બાબત છે. તો બીજી તરફ આ જે બાળક છે એ ધોરાજીનો વતની છે અને રાજકોટના જે રાજકોટ નજીક આવેલું એસજીયુપી ગુરુકુળ છે તેમાં તે અભ્યાસ કરતો હતો. પરિવારનું એકને એક સંતાન હતો, જેથી કરીને પરિવાર ઉપર પણ એક અત્યારે આભ તૂટી પડ્યું છે. પરિવારજનો કોઈ પણ વ્યક્તિ બોલી શકે તેવી સ્થિતિમાં નહોતા. તો બીજી તરફ જે સ્કૂલ સંચાલકો છે તે પણ આ બાબતે જે અત્યારે શોકમાં છે. ખાસ કરીને વાત કરવા જઈએ તો આજે ગુરુ પૂર્ણિમાના તહેવારની જે ભવ્યથી ભવ્ય ઉજવણી થઈ રહી હતી એસજીયુપી ગુરુકુળ ખાતે, ત્યાં આજે આ બાળકના મોતના કારણે જે ખુશીનો માહોલ હતો તે ગમમાં ફેરવાઈ ગયો છે. તો સાથે જ ભાયાણી પરિવાર છે ધોરાજીનો, તેમના પર પણ અત્યારે આભ તૂટી પડ્યું છે. જી હાર્દિક આભાર માહિતી બદલ. ખેડામાં સભામાં પ્રવચન આપતા સ્વામીજી ઢળી પડ્યા. વિડીયોજનો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વડતાલ ધામના સંત નવતમ સ્વામી ઢળી પડ્યા હતા. અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ છે સ્વામી. ચાલુ સભામાં પ્રવચન કરતા તેઓ ઢળી પડ્યા. જય શ્રી રામના નારા કરતા કરતા તેઓ ઢળી પડ્યા. કઠલાલમાં આયોજિત હિન્દુ ધર્મની સેનાના દીક્ષાંત સમારોહની સભામાં અચાનક ચક્કર આવતા તેઓ ઢળી પડ્યા. તો કચ્છમાં વધુ એક ખાનગી સ્કૂલ વિવાદમાં આવી છે. ઈદમાં બાળકો પાસે ચિહ્ન બનાવતા વિવાદ થયો છે. સ્કૂલ સંચાલકોએ મેસેજ કરતા વાલીઓમાં રોષ છે. બાળકોને ખાસ પહેરવેશનો મેસેજ કરવામાં આવ્યો હતો, જેને લઈને રોષ ફેલાયો છે. મેસેજથી વાલીઓ અને હિન્દુ સંગઠનોનો વિરોધ પણ સામે આવ્યો છે. અક્ષરમ સ્કૂલમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી. બાળકો પાસે ચિહ્ન બનાવવામાં આવ્યા હતા ઈદમાં સ્કૂલમાં. જે ઈદ નિમિત્તે સ્કૂલ સંચાલકોનો જે મેસેજ સામે આવ્યો હતો, ખાસ પહેરવેશનો મેસેજ સામે આવ્યો હતો અને જેને લઈને વાલીઓમાં રોષ હતો. વાલીઓ તેમની સાથે હિન્દુ સંગઠનો દ્વારા પણ આ મુદ્દે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. અક્ષરમ સ્કૂલમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુરુ પૂર્ણિમા નું કાલે તમને મેસેજ મોકલાયો હતો કે બચ્ચા બેબી લાઈન મંત્ર શીખીને આવે, અમે અહીંયા શ્લોક ચાન્ટિંગ કરાવશું. તો તમે કરાવ્યું તમારી દીકરીને? તો ઈ રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ પ્રકારની વાત છે. જ્યારે બીજી તરફ સ્કૂલ દ્વારા આ મુદ્દે નકારો કરવામાં આવી રહ્યો છે. બાળકો પાસે ચિહ્ન બનાવતા જે વિવાદ ઉભો થયો હતો અને તે બાદ જે રીતની વાત આવી રહી છે, શાળા સંચાલકો સાથે પણ વાતચીત કરતા કંઈક અલગ જ વિગત સામે આવી રહી છે. ખાસ પહેરવેશનો મેસેજ કરવામાં આવ્યો હતો અને આ મેસેજ બાદ વાલીઓ અને હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઈદના તહેવારની આ શાળામાં ઉજવણી કરવામાં આવી હતી. અક્ષરમ સ્કૂલમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી અને જેને લઈને હિન્દુ સંગઠનો તથા વાલીઓમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છમાં વધુ એક ખાનગી સ્કૂલ વિવાદમાં આવી છે. ઈદમાં બાળકો પાસે ચિહ્ન બનાવતા વિવાદ ઉભો થયો હતો. સ્કૂલ સંચાલકોએ મેસેજ કરતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. બાળકોને ખાસ પહેરવેશનો મેસેજ કરતા રોષ જોવા મળ્યો છે. મેહુલ અમારી સાથે ફોનલાઈન પર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. મેહુલ, જે રીતની આ વાત સામે આવી છે કે એક વિશેષ પહેરવેશ અને જે રીતનો મેસેજ કરવામાં આવ્યો હતો, ચિહ્ન બનાવવામાં આવ્યા હતા અને જે શાળા સંચાલકો તરફથી હવે આ વાતને લઈને જે નકારો કરવામાં આવી રહ્યો છે, શું છે સમગ્ર બાબત?
જી ચોક્કસથી વાત કરી તો કચ્છમાં વધુ એક ખાનગી સ્કૂલ છે તે વિવાદમાં આવી છે. ઈદના તહેવાર નિમિત્તે હિન્દુ બાળકો પાસે મુસ્લિમ ચિહ્નો બનાવતા આ વિવાદ છે તે સમગ્ર સર્જાયો હતો. નાના બાળકોને મુસ્લિમ લિવાજ પહેરવા સ્કૂલ સંચાલકો છે તેના દ્વારા વાલીઓને મેસેજ કરવામાં આવ્યો હતો, જેને લઈને આ રોષ છે તે ફેલાયો હતો. વાલીઓ અને હિન્દુ સંગઠનના લોકો છે તે સ્કૂલમાં જઈને વિરોધ કર્યો હતો. વર્ષામેડી નજીક આવેલી અક્ષરમ સ્કૂલના માં છે તે આ ઈદ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર મામલે જે શિક્ષણ અધિકારી છે તેના દ્વારા હાલ તપાસના આદેશો અપાયા છે અને ત્યારબાદ જ છે તે કાર્યવાહી કરવામાં આવશે. જી બિલકુલ મેહુલ, આભાર માહિતી બદલ. બરોડા ડેરીના નવા પ્રમુખ બન્યા છે સતીશ પટેલ. જીબી સોલંકી બન્યા છે ઉપપ્રમુખ. બરોડા ડેરીના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. અગાઉ 11 ડિરેક્ટરોએ સતીશ નિશાળિયાના પ્રમુખ પદ અને ઉપપ્રમુખ કૃપાલસિંહ મહારાવની નિમણૂક સામે વિરોધ કર્યો હતો. રવિવારે સીઆર પાટીલે તમામ સાથે ગાંધીનગરમાં મુલાકાત કરી હતી. મહત્વના સમાચાર આવી રહ્યા છે. બરોડા ડેરીના નવા પ્રમુખ બન્યા છે સતીશ પટેલ અને જીબી સોલંકી બની ગયા છે ઉપપ્રમુખ. બરોડા ડેરીના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ હતી. દાવેદારી કરવાની છે જ નહીં. જે મેન્ડેટ આવશે અમારા 13માંથી જ આવશે અને જેનો પ્રમુખ તરીકેનો અને ઉપપ્રમુખ તરીકેનો મેન્ડેટ આવશે એને અમે સરળ મતે સ્વીકારીશું. ઉપપ્રમુખની ચૂંટણી છે, 13 ડિરેક્ટરને જવાબદારી સોંપવામાં આવી છે અને પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ જેનું પણ મેન્ડેટ ખુલશે અને બધા જ ડિરેક્ટરો બિનહરીફ પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે સ્વીકાર. આજે ચૂંટણી ગઈ વખતે ચૂંટણી બંધ રહેવાનું કારણ અમારા અધિકારીશ્રીને બહાર જવાને કારણે બંધ રહી હતી અને આ વખતે ચૂંટણી 100% બિનહરીફ થવાની છે, એમાં કોઈ મિનમેક નથી. આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. અંકિત અમારી સાથે સંવાદદાતા સીધા આપણે જોડે અહીંયા જોડાઈ ચૂક્યા છે. અંકિત પાસે જઈશું અને વધુ વિગત મેળવીશું. અંકિત, જે રીતની આ વાત સામે આવી હતી, સી આર પાટીલે પણ રવિવારે મુલાકાત કરી હતી ગાંધીનગરમાં, શું છે વધુ માહિતી? પ્રમુખ છે સી આર પાટીલ, તેઓ વડોદરા શહેર ખાતે આવ્યા હતા એક ખાનગી કાર્યક્રમમાં. તેની પહેલા જે છે તે સર્કિટ હાઉસ સાથે જે છે તે એમને એક મીટિંગ યોજી હતી અને અહીંયા હાલ મુરધન ઝડપિયા જે છે તે વડોદરા ડેરી ખાતે જે પહોંચ્યા હતા મેન્ડેટ લઈને. હાલ મેન્ડેટની જો વાત કરવામાં આવે તો તેઓ મેન્ડેટ હાલ ખુલી ચૂક્યું છે. તેની અંદર જે છે તે પ્રમુખ તરીકે સતીશ પટેલનું નામ જે છે તે જાહેર થયું છે અને ઉપપ્રમુખ તરીકે જે છે તે જીબી સોલંકીનું નામની જે છે તે જાહેરાત થઈ છે. આપ જોઈ શકો છો કે અહીંયા આગળ હાલ તમામ જે લોકો છે સાંસદ રંજનબેન ભટ્ટ ગોર્ધન ઝડપિયા પણ હાજર છે. આપણે બેન સાથે વાત કરીશું. રંજનબેન, મેન્ડેટ ખુલી ગયું છે અને સતીશ પટેલ ફરી પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે જીબી સોલંકીની વરણી થઈ છે. બિલકુલ, પાટીલનો નિર્ણય સર્વે ડાયરેક્ટર અમારા માટે શિરોમાન્ય છે અને આજે જયારે પાટીલનો તરીકે સતીશભાઈ અને તરીકે જીબી સોલંકીજીને એક સાથે ચૂંટણી કાઢી છે. હા બેન, કયા વખતે જે રીતે આ સમગ્ર વાત સામે આવી છે, બરોડા ડેરીના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. બરોડા ડેરીના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરાતા ત્યારે જે મેન્ડેટ સામે આવ્યું છે, બરોડા ડેરીના નવા પ્રમુખ બની ગયા છે સતીશ પટેલ અને જીબી સોલંકીને ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે. સાથે જે રીતે અત્યારે આ મહત્વના સમાચાર જોઈ રહ્યા છો,
सतीश पटेल और जीबी सोलंकी प्रमुख अनुप्रमुख बनी चुक्या है। प्रमुख अनुप्रमुख की वरणी कराई है। अगाउ 11 डिरेक्टरों सतीश निशारियाना प्रमुख पद और उप्रमुख कृपाल सिंह महाराव की निमणूक सामे विरोध दर्शाव्यो हतो। जीबी सोलंकी उप्रमुख बनया है। अगाउ पण जे रीते आ समाचार सामे आव्या हता प्रमुख और उप्रमुख पद माटे सतीश निशाड़ियाना प्रमुख पद और उप्रमुख कृपाल सिंह महाराव की निमणूक सामे विरोध दर्शावामां आव्यो हतो। अमारी साथ अंकित अहीं फरीथी जोड़ाई चुक्या छे, फरीथी एमनी पासे जईशुं अने वधु विगत मेळवीशुं। अंकित, अत्यारे केवो माहोल जोवा मळी रह्यो छे ने जे हवे प्रमुख उप्रमुखनी वरणी थई गई छे, लोको तरफथी केवो प्रतिसाद सामे आवी रह्यो छे? बिल्कुल, जे प्रमाणे गई जे 26मी तारीखनी चूंटणी रद्द थई हती अमुक कारणोसर, तेना कारणे खूब ज माहोल गरमा हतो। ने हाल आप जोई रह्या छो के वडोदरा शहर जिल्लाना जे एमएलए छे, एमपी छे, तेओ पण अहीं आगळ उपस्थित छे। आपणी साथे रंजनबेन छे, तेमनी साथे फरीथी वात करशुं। टेक्निकबेन, शुं कहेशो के जे प्रमाणे गई चूंटणीनी अंदर जीबी सोलंकी सामे आव्या हता, कारण के चूंटणी रद्द थई हती टेक्निकल कारणोसर, अने तेमने प्रमुख तरीकेनी दावेदारी करवाना हता, परंतु आजे फरी जे छे तेमने उपप्रमुख बनाववामां आव्या छे। भारतीय जनता पार्टी नो मेंडेट बधा ज डायरेक्टरो ए स्वीकारो, एक सूरे तेमने पार्टी मोवडी मंडल ने कीधु तू, निरीक्षको ने कीधु तू, अने आजे बधा ज डायरेक्टरो जे भारतीय जनता पार्टी नो निर्णय छे, सतीश भाई पटेल प्रमुख, जीबी सोलंकी उपप्रमुख, तो सर्वानुमते बधा ज डायरेक्टरो ए स्वीकारी ने निर्विवादित आ संयुक्त छूटी काढ્યા છે અને બધાએ સહર્ષ માન્ય રાખ્યો છે। એ દિવસે એ જ વિચાર હતો અને આજે પણ એ જ વિચાર સાથે તેઓ આજે ચૂંટણી સંપન્ન કરી છે। બિલકુલ, એ સમય પણ દાદા સહમત હતા। આજે સમજ છે, આપણી સાથે કેતન ઇનામદાર છે, તેમની સાથે વાત કરીશું। કેતનભાઈ, ખેડૂતોના હિત માટે અને ડેરીના હિત માટે લડત પણ ચલાવી હતી, અને એ જ સમયે જે છે તે ફરીથી ઉપપ્રમુખ જીબી સોલંકી અને દિનુમામાં પ્રમુખ હતા, આવે આજે સતીશ પટેલ જે છે એ તો જિલ્લાના પ્રમુખ છે, સાથે સાથે ડેરીના પ્રમુખ તરીકે ફરી રિપીટ થયા છે અને જીબી સોલંકીને ફરી ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે। પાર્ટીનો આ જે આદેશ છે અને પાર્ટીને જે નક્કી કર્યું છે ખૂબ સારા નક્કી કર્યું છે। અમે વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો બંને જિલ્લાની આ સંસ્થા છે, એટલે છોટાઉદેપુરમાંથી એક ક્ષત્રિય આગેવાન અને અહીંયા આગળ વડોદરા જિલ્લામાંથી એક પટેલ આગેવાન, અને બંનેના સમીકરણો તૈયાર કરીને નિર્ણય લીધો છે। હું બંને ઉપપ્રમુખ ઉપપ્રમુખને હું અભિનંદન આપું છું, શુભેચ્છાઓ આપું છું, સાથે સાથે પશુપાલકના હિતમાં નિર્ણય લેવા માટે એક સૂચન પણ કરું છું કે ભાઈ આ સંસ્થા પશુપાલકો સાથે સંકળાયેલી છે અને એમના માટે કાયમી કંઈક ને કંઈક જ્યારે પણ નિર્ણય લેવાતો હોય તો એમને ધ્યાનમાં રાખીને લેવાય અને ત્યાં ગ્રામ્ય વિસ્તાર પર ચાલતી મંડળીઓને ધ્યાનમાં રાખીને લેવાય એવું એમનું મારું સૂચન છે। અને ફરી એક વખત બંનેને મારા હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ। કેતનભાઈ, હજુ પણ જે વિવાદ હતો, જે સમયે તમે વિવાદ ઉપાડ્યો હતો કે પશુપાલનો જે પૈસા મળવા જોઈએ ફેટ દેશે, એના માટેની હજુ રજૂઆત તમારી યથાવત રહેશે પૂરી કાયમ માટે? જ્યારે જ્યારે કંઈ પણ નાની મોટી વાત મારા સુધી ના આવશે અને પશુપાલકના હિતમાંની વાત હતી તો 100% મારી રજૂઆત રહેશે, મારી લડત, જો રજૂઆતને ધ્યાનમાં નહીં લેવાય તો મારી લડત પણ રહેશે, પણ મને વિશ્વાસ છે કે હવે એવું કંઈ થાય નહીં અને બોર્ડ ઓફ ડિરેક્ટર જે નોમિનેટ છે આખું એ બધા જ પશુપાલકના હિતમાં નિર્ણય લેશે। બિલકુલ, કેતનભાઈ હજુ પણ કહે છે કે પશુપાલકોની વાત છે તો તેઓ એમની સાથે છે ને એમને આશા છે કે બોર્ડ ઓફ ડિરેક્ટરો જે છે તે વિશ્વાસમાં લેશે। આપણી સાથે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ છે, શૈલેષભાઈ સાથે વાત કરીશું। શૈલેષભાઈ, ગયા વખતની ચૂંટણી જે છે તે ટેકનિકલ કારણોસર રદ થઈ હતી અને આજે સતીશ પટેલને ફરીથી પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને ઉપપ્રમુખ તરીકે જીબી સોલંકીનું નામ જાહેર થયું છે। સતીશ પટેલ અને જીબી સોલંકી બંનેને અભિનંદન આપું છું। પાર્ટીના મોવડી મંડળે જે નિર્ણય લીધો છે એ બધા જ માથે ચડાવવો પડે અને સર્વાનુમતે બંનેની આજે નિમણૂક થઈ છે અને બંને ડેરીનો વહીવટ સારી રીતે કરશે એવું છે તે અપેક્ષા રાખીએ છીએ। હા જી, બિલકુલ શૈલેષભાઈ, કરા કે બંને પ્રમુખ ઉપપ્રમુખ છે તેઓ સારી રીતે વહીવટ કરશે। આપણી સાથે દિનુમામાં છે, પૂર્વ પ્રમુખ છે ડેરીના અને હાલ ડેરીના ડિરેક્ટર પણ છે। દિનુમામાં શું કહેશો કે તમારી સાથે જ્યાં સાથી એમને ફરી પ્રમુખ પદ આપવામાં આવ્યું, સતીશ પટેલને જે છે તે પ્રમુખ પદ તરીકે યથાવત રાખવામાં આવ્યા? 26 તારીખે સતીશભાઈ પટેલનું મેન્ડેટ હતું, એ વખતે મારું સેન્સ લેવામાં નહોતું, એટલે મેં આયા વખતે એમ કીધેલું કે જેનું મેન્ડેટ આવ્યું છે એનો વિરોધ કરવાનો, પરંતુ મારી સેન્સ લઈને મારે પાર્ટી પ્રમુખ પાટીલ સાહેબ સાથે ચર્ચાઓ થઈ હતી અને આવતામાં જ મેં તમને કીધું હતું કે જેનું પણ મેન્ડેટ આવશે એને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે સ્વીકારવામાં આવશે અને બિનહરીફ ચૂંટણી થઈ શકે।
એ જ પ્રમાણે તેરે તેર મિત્રોએ ભેગા થઈ આજની ચૂંટણીનું કામ પૂરું કર્યું છે અને દરેક વચ્ચે આવો નવો પ્રેમભાવ રહેશે અને દૂધ ઉત્પાદકોનું હિત કાયમ માટે જોતા આવ્યા છે અને જોતા રહીશ. આપના માધ્યમથી હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ. હવે આ જે કહી શકાય કે બહાર જે છે તે પ્રમુખ અને ઉપપ્રમુખ જેઓ નવા લેવામાં આવ્યા છે તેઓ હાલ નીચે આવી ગયા છે. બોર્ડ ઓફ જે ઉપરની જે સંપૂર્ણ પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ હતી ને આપ અહીંયા આગળ જુઓ છો કે અહીંયા આગળ હાલ ઉત્સવનો માહોલ જે છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. આપણે નવા પ્રમુખ જે સતીશ પટેલ છે તેમની સાથે અહીંયા આગળ વાત કરવાનો પ્રયત્ન કરીશું. નવા ઉપપ્રમુખ જે છે જીબી સોલંકી તેમની સાથે આપણે વાત કરવાનો આપણે જે છે તે હાલ પ્રયત્ન કરીશું. આપ જોઈ લો કે તમામ જે એમના ટેકેદારો છે તેમની અંદર ઉત્સાહનો માહોલ જે છે તે અહીંયા જોવા મળીને જઈ રહ્યા છે. જે તમને ચૂંટણી અંદર ઉપપ્રમુખ તરીકે જોડાવાના હતા. જીબીજી શું કહેશો કે ગયા વખત ની જે 26 તારીખે તમે પ્રમુખ તરીકે ની દાવેદારી કરવાના હતા પણ આજે ઉપપ્રમુખ બની ગયા. બસ અમે અવાર નવાર આપ સૌના માધ્યમથી કહ્યું છું કે જે પ્રમાણેનો મેન્ડેટ આવશે એ મેન્ડેટનો અક્ષરનો સ્વીકાર થશે. આજે મારો પ્રમુખ તરીકે અને સતીશભાઈનો પ્રમુખ તરીકે જે મેન્ડેટ આવ્યો છે એ મેન્ડેટને અમારા તેરે તેર ડિરેક્ટરોએ સહસ વધાવી લીધો છે અને અમે બંને બરોડા ડેરીમાં બિનહરીફ પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા છે. મારો જમા પાસો તો બરોડા ડેરીમાં છેલ્લા 10 વર્ષથી હું પ્રમુખ તરીકેની કામગીરી કરતો આવ્યો છું અને મારું સદભાગ્ય છે હું એવો સદનસીબ ડિરેક્ટર છું કે તેરે તેર ડિરેક્ટરો મારી સાથે છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ પણ આ કામગીરીને જોઈને મને ફરી બરોડા ડેરીના ઉપપ્રમુખ માટે પસંદ કર્યો છે. તો હું ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષશ્રી અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભારી છું. બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અત્યારે અપડેટ આવી રહ્યા છે, જીબી સોલંકી બની ગયા છે ઉપપ્રમુખ. બરોડા ડેરીના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ છે અને સહજ તમામ જે લોકો છે તેને આજે પ્રમુખ અને ઉપપ્રમુખના જે નામ જાહેર થયા છે તેને વધાવ્યા છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.